હાય, હું છું ગાંધી. મિત્રો, આપણે નંબર સિસ્ટમના લાસ્ટ વિડીયોની અંદર અલગ અલગ નંબર સિસ્ટમ્સના ટાઈપ્સ જોયા હતા. ડેસિમલ, બાઇનરી, ઓક્ટલ, હેક્સાડેસિમલ જોયું હતું અને આપણે એક મેથડ કન્વર્ઝનની જોઈ હતી ફ્રોમ ડેસિમલ ટુ બાઇનરી. હવે આ વિડીયોની અંદર મિત્રો આપણે ફ્રોમ ડેસિમલ ટુ ઓક્ટલ અને ડેસિમલ ટુ હેક્સાડેસિમલ જોવાના છે. જો તમને ડેસિમલ ટુ બાઇનરી આવડી ગઈ છે તો ડેફિનેટલી મિત્રો ડેસિમલ ટુ ઓક્ટલ અને ડેસિમલ ટુ હેક્સાડેસિમલ આવડશે જ, ગેરંટી સાથે. ચાલો જોઈએ મિત્રો ડેસિમલ ટુ ઓક્ટલ ની અંદર કેવો ક્વેશ્ચન પૂછાય અને એને કેવી રીતના સોલ્વ કરવાનો. કન્વર્ટ 4321 ડેસિમલ ઇન્ટુ ઓક્ટલ. રાઈટ, કોઈ પણ નંબર લઈ લો ને, કોઈ પણ નંબર લઈ લો. ઓક્ટલ છે એટલે બેઝ કયો? 8. બેઝ 8 હોય એટલે એને કેટલા વડે ડિવાઈડ કરવાનો? 8 થી જેવું આપણે બાઇનરીમાં કન્વર્ઝન માટે ડિવાઈડ બાય 2 કરતા હતા સેમ વે ડિવાઈડ બાય 8 કરવાનો. મિત્રો ઓક્ટલ એટલે બેઝ 8 કહેવાય. And therefore 4321 will be divided by 8. અગેન મિત્રો મેં તમને કીધું છે કેલ્ક્યુલેટરમાં કરશો કોઈ જ વાંધો નથી. તો ચલો આપણે કેલ્ક્યુલેટરમાં કરીએ. 4321 ડિવાઈડ બાય 8 એટલે આનો આન્સર આવે છે 540.125. આપણે પોઈન્ટને લેવા દેવા છે જ નહીં, આપણે લખવાનું 540. રાઈટ, ઓકે. હવે રિમાઇન્ડર કેટલો બચ્યો? તો એના માટે મિત્રો 540 નો 8 જોડે મલ્ટીપ્લિકેશન કરીએ તો એનો આન્સર આવે છે 4320. 4320 માંથી 4321 સબટ્રેક્ટ કરીએ એટલે -1 આન્સર આવે. આપણને ખબર છે કે રિમાઇન્ડર આપણે માઇનસ નથી રાખવાની એટલે અહીંયા લખવાનો 1. આ જ વસ્તુ તમે મેન્યુઅલી કરો તો ડાયરેક્ટલી આપણને 1 રિમાઇન્ડર મળી જાત, શેષ મળી જાત. હવે ફરીથી 540 ડિવાઈડ બાય 8 67.5 આપણે લખવાનો 67. પછી 67 નો 8 જોડે મલ્ટીપ્લિકેશન કરીએ એટલે 536 આવે. એને 540 માંથી સબટ્રેક્ટ કરીએ એટલે આન્સર આવે છે 4. ડિફરન્સ આવે 4. અગેન 67 ડિવાઈડ બાય 8 કરીએ એટલે 8.375 આવે. આપણે ખાલી લખવાનો 8. 8 8 ઝા 64 માઇનસ 67 એટલે એનો આન્સર આવે 3. અચ્છા, હવે આ 8 ને અગેન 8 વડે ડિવાઈડ કરીએ એટલે 8 1 ઝા 8 0 0 0 8 1 ઝા 8 અહીંયા આવશે 0. હવે પતી ગયું. રિમાઇન્ડર 0 આવી ગઈ, અહીંયા 1 આવી ગયો. હવે કંઈ નહીં થાય આગળ. અચ્છા, ઓક્ટલ ની અંદર બેઝ 8 છે મતલબ કે ડિજિટ્સ 0 to 7 સુધી હશે. ક્યાં સુધી? 0 to 7 સુધી હશે. એટલે ખાસ જોવાનું મિત્રો, આ જે રિમાઇન્ડરમાં નંબર્સ આવે છે એ 7 કરતા મોટા ના હોવો જોઈએ. નથી જ. નીચેથી ઉપર, યાદ આવ્યું? નીચેથી ઉપર. સો therefore 4321 decimal is equal to 10341 octal. yes, ઓક્ટલ ની અંદર ધ્યાન રાખવાનું 0 to 7 સુધીના જે ડિજિટ્સ આવવા જોઈએ. બાઇનરી ની અંદર 0 અને 1 જ આવવા જોઈએ. હેક્સાડેસિમલ ની અંદર 0 to 9 અને A to F આવવા જોઈએ. ડેસિમલ ની અંદર 0 to 9 આવવા જોઈએ. આ આપણો ઓક્ટલ નો આન્સર. નેક્સ્ટ એક્ઝામ્પલ, કન્વર્ટ 0.4728 ડેસિમલ ઇન્ટુ ઓક્ટલ. 0 પોઈન્ટ આવ્યો તો મલ્ટીપ્લાય બાય 8 કરવાનું ને. બાઇનરીમાં મલ્ટીપ્લાય બાય 2 કરતા હતા, અહીંયા મલ્ટીપ્લાય બાય 8. 0.4728 મલ્ટીપ્લાય બાય 8. ચલો આનો આન્સર ફાઇન્ડ આઉટ કરીએ તો 0.4728 into 8 3.7824. આપણે શું લખવાનું મિત્રો? 3 લખવાનો. સાઈડમાં થોડી સ્પેસ છોડીને 3 લખી દેવાનો અને અહીંયા લખવાનો 0.7824 મલ્ટીપ્લાય બાય 8 6.2592. 6 અહીંયા લખો મિત્રો 0.2592 મલ્ટીપ્લાય બાય 8. કેલ્ક્યુલેશનમાં ખાલી ભૂલ ના થવી જોઈએ બસ. 2.0736 2 અહીંયા 0.0736 into 8 0.0736 into 8 0.5880 અહીંયા 0.5888 into 8
4.71044 અહીંયા 0.7104 into 8 5.6832 5 અહીંયા બસ પતી ગયું ને 6 તો બહુ થઈ ગયા, મોર ધેન ઇનફ છે. હવે આ લાગે છે આ ટર્મિનેટ થવાનું નથી તો એને કહેવાય નોન ટર્મિનેટિંગ. ને નોન ટર્મિનેટિંગ હોય એટલે પતાઈ દેવાનું પછી 6 5 6 મેક્સિમમ. ઉપરથી નીચે 0.4728 ડેસિમલ ઇઝ ઇક્વલ ટુ 0 પોઈન્ટ લખવાનું ના ભૂલતા 0.362045 પત્યું છે નો તો ડોટ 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 ઓક્ટલ. નેક્સ્ટ એક્ઝામ્પલની વાત કરીએ તો કન્વર્ટ 1506.32 ડેસિમલ ઇન્ટુ ઓક્ટલ. સૌથી પહેલા આપણે 1506 લેવાનો, એને ડિવાઈડ બાય 8 થી સોલ્વ કરવાનો, પછી 0.32 લેવાના, એને મલ્ટીપ્લાય બાય 8 થી સોલ્વ કરવાનો. એઝ યુ નો 1506 ડિવાઈડ બાય 8. ચાલો સોલ્વ કરીએ. 1506 ડિવાઈડ બાય 8 188.25 નહીં લખવાના, 188. હવે 188 ને 8 થી ડિવાઈડ કરું તો 1504 આવે છે અને એ 1504 ને 1506 થી સબટ્રેક્ટ કરું એટલે આન્સર આવે છે એનો 2. રિમાઇન્ડર આવશે 2. ફરીથી 188 ને 8 થી ડિવાઈડ કરું તો 23.5 આવે, આપણે લખવાના 23 ને 8 થી મલ્ટીપ્લાય કરું 184 માઇનસ 188 રિમાઇન્ડર આવશે 4. આઈ હોપ યુ આર ગેટિંગ. મિત્રો તમારે પણ આવતું જશે, તમે પણ સાયમલ્ટેનિયસલી કરતા જજો. આવશે જ ટ્રાય કરો. કેલ્ક્યુલેશનમાં કંઈ પણ તમારે ગડબડ આવે, મિસ્ટેક આવે તો પૂછો મને. આપણી નિર્માણ એકેડેમી એપ્લિકેશનની અંદર પૂછો મિત્રો. ડાઉટ સોલ્વિંગ પોર્ટલ છે, એની અંદર તમે પૂછી શકો છો અને ડેફિનેટલી તમને તમારા બધા જ ડાઉટ્સનું, બધા જ પ્રોબ્લેમ સોલ્યુશન મળશે. 23 ને 8 થી ડિવાઈડ કરું તો 2.875 તો લખવાનો 2 into 8 કરીશું એટલે 16 મળશે. 16 minus 23 એટલે 7 minus 7 આવે, આપણે 7 લખવાનો. અચ્છા હવે ભલે અહીંયા 1 નથી, અચ્છા એ વસ્તુ છે ને જે મેં તમને કીધી હતી કે અહીંયા 1 આવવો જોઈએ એટલે પતાઈ દેવાનું. એ વસ્તુ જ્યારે કોઈ પણ ડેસિમલને બાઇનરીમાં કન્વર્ટ કરવાનું હોય ત્યારે. કેમ? કારણ કે એ નંબર 1 અથવા તો એનાથી નાનો આવવો જોઈએ, એટલે એનાથી તો મોટો કોઈ આવવાનો છે જ નહીં. આની અંદર મિત્રો ઓક્ટલમાં જ્યારે કન્વર્ટ કરવાનું હોય ત્યારે અહીંયા 8 કરતા નાનો નંબર આવે, કોઈ પણ 8 થી નાનો નંબર આવે એટલે પતાઈ દેવાનો. પેલામાં 1 અથવા એનાથી નાનો નંબર આવે તો આમાં 8 અથવા એનાથી નાનો 8 થી નાનો નંબર મતલબ કે 7 અથવા તો એનાથી નાનો નંબર આવે એટલે પતાઈ દેવાનો. અહીંયા 2 આવી ગયો which cannot be further divided by 8. સો અહીંયા પૂરું થઈ ગયું આપણું નીચેથી ઉપર. સો therefore 1506 જ્યારે તમે લખો છો 0.32 ને જ્યારે આપણે ઓક્ટલમાં કન્વર્ટ કરીએ તો સૌથી પહેલા તો લખી જ નાખીએ 2742, પછી પોઈન્ટનું હવે કરીએ છીએ 0.32 મલ્ટીપ્લાય બાય 8 2.56 2 અહીંયા લખો 0.56 મલ્ટીપ્લાય બાય 8 4.48 4 અહીંયા લખો 0.48 મલ્ટીપ્લાય બાય 8 3.84 3 અહીંયા 0.84 into 8 6.72 6 અહીંયા 0.72 into 8 5.76 5 અહીંયા 0.76 into 8 6.08 6 આવ્યું. ઇનફ છે, પતાઈ નાખો. ઉપરથી નીચે 24 લખો પોઈન્ટ પછી પોઈન્ટ પછી 24 36 56 નોન ટર્મિનેટિંગ છે એટલે ડોટ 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 ઓક્ટલ. 1506 ને ડિવાઈડ બાય 8 કરીને સોલ્વ કરો, 0.32 ને મલ્ટીપ્લાય બાય 8 કરીને સોલ્વ કરો. બંનેનું જે કમ્બાઈન જે આન્સર આવે છે એને લખી દો, ડેસિમલ ટુ ઓક્ટલ બની ગયું. મિત્રો જેવું આપણે ડેસિમલ ટુ બાઇનરીની અંદર અને ડેસિમલ ટુ ઓક્ટલની અંદર કરીએ છીએ, સેમ પ્રોસિજર ડેસિમલ ટુ હેક્સાડેસિમલની અંદર કરવાની છે. ડિવાઈડ બાય 16 અથવા તો મલ્ટીપ્લાય બાય 16 કરવું પડશે કેમ કે હેક્સાડેસિમલનો બેઝ છે 16.
3875 ડેસિમલ નંબર આપેલો છે and we have to convert it into hexadecimal base 16. અહીંયા યાદ રાખવાનું મિત્રો, હેક્સાડેસિમલ માં 0 to 15 સુધી છે, પણ it is denoted as 0 to 9 and A to F. A is 10, B is 11, C is 12, D is 13, E is 14 અને F is 15. આ વસ્તુ એટલા માટે હું વધારે ક્લિયર કરું છું, સ્પેસિફાઈ કરું છું, બીકોઝ આ એક્ઝામ્પલ્સ ની અંદર મિત્રો આપણે એનો યુઝ કરવાના છીએ 0 to 9 A to F. તો 3875 જે આપણો ડેસિમલ નંબર છે, વી હેવ ટુ કન્વર્ટ ઇન્ટુ હેક્સાડેસિમલ ડિવાઇડ બાય 16 કરવું પડશે. મોટા ભાગે આ વસ્તુ લોકો કેલ્ક્યુલેટરમાં જ કરતા હોય કે બીકોઝ 16 નું ટેબલ આવડતું હોય, ના પણ આવડતું હોય. સો 3875 ડિવાઇડ બાય 16 એટલે એનો આન્સર આવે છે 242.1875. 242 લખ્યા. હવે 242 ને 16 થી મલ્ટીપ્લાય કરીએ, 3872 આવે છે, એમાંથી 3875 સબટ્રેક્ટ કરીએ એટલે રિમાઇન્ડર આવશે 3. ફરીથી 242 ને 16 થી ડિવાઇડ કરી નાખ્યા એટલે 15.125 આવે. આપણે લખવાના 15 ને 16 થી મલ્ટીપ્લાય કરું અને એને 242 માંથી સબટ્રેક્ટ કરું તો રિમાઇન્ડર બચે છે 2. અચ્છા, હવે 15 ને 16 થી ડિવાઇડ કરાશે? નહીં કરાય. 0 to 15 સુધીમાં કોઈ પણ નંબર આવે પછી that cannot be divided with 16 તો પતી ગયું. હા, પતી ગયું. તો નીચેથી ઉપર જઈએ તો આન્સર શું આવશે? 15 to 3 હે ને? 15 to 3 ના 15 એટલે શું? 15 એટલે હેક્સાડેસિમલ ની અંદર F. 15 એટલે F એટલે 3875 decimal can be written as 15 એટલે F લખવાનો, then 2 then 3 hexadecimal. યસ, એટલા માટે જ મિત્રો મેં વસ્તુને વધારે સારી રીતે ક્લેરિફાઈ સ્પેસિફાઈ કરી હતી. 15 એટલે F લખવાનો, ભૂલથી પણ 15 ના લખાઈ જાય, નહીંતર આન્સર તમે લખશો શું? 1523. ખોટો 1523 નહીં, F23 hexadecimal. નેક્સ્ટ એક્ઝામ્પલ 0.752. ઓહો, 0 પોઈન્ટ વાળો આવ્યો. 0 પોઈન્ટ વાળો હેક્સાડેસિમલ માં કન્વર્ટ કરવાનો, શું કરવાનું? મલ્ટીપ્લાય બાય 16. તો 0.752 મલ્ટીપ્લાય બાય 16 કરીએ તો 12.032 લખવાનું શું અહીંયા? 12 સ્પેસ છોડીને. પછી 0.032 મલ્ટીપ્લાય બાય 16 કરીએ તો 0.512. 0 અહીંયા લખો. 0.512 મલ્ટીપ્લાય બાય 16 8.192. 8 અહીંયા 0.192 મલ્ટીપ્લાય બાય 16 0.192 મલ્ટીપ્લાય બાય 16 3.072. અહીંયા 3 લખીશું. આઈ એમ સોરી, 0.072 મલ્ટીપ્લાય બાય 16 1.152. અહીંયા 0.152 મલ્ટીપ્લાય બાય 16 2.432. અહીંયા પતી ગયું. 6 થઈ ગયા. હવે ટર્મિનેટ નથી થતું તો પતાઈ નાખ્યું ઉપરથી નીચે. So therefore 0.752 decimal is equal to 12 લખવાનું. નહીં 12 એટલે શું? C A B C 10 11 12 એટલે C લખો તો C 0. C 0.8312 hexadecimal. C લખજો મિત્રો. A B C D E F 10 11 12 13 14 15. આ વિડિયોનો આ ટોપિકનો મિત્રો ડેસિમલ ટુ હેક્સાડેસિમલ ટોપિકનો લાસ્ટ એક્ઝામ્પલ જોઈએ તો 3414.35 ડેસિમલ ને આપણે હેક્સાડેસિમલ માં કન્વર્ટ કરવાનો છે. એઝ વી નો 3414
ડિવાઈડ બાય 16 કરવાનો. એઝ વી નો 0.35 મલ્ટીપ્લાય બાય 16 કરવાનો. યસ ઓર નો? 3414 ડિવાઈડ બાય 16 ને 0.35 મલ્ટીપ્લાય બાય 16. ચલો કરવા માંડીએ. 3414 ડિવાઈડ બાય 16. આન્સર આવે છે 213.375. આપણે 213 લખ્યું, મલ્ટીપ્લાય બાય 16 કરી નાખીએ તો 3408 આવે છે. એને 3414 માંથી સબટ્રેક્ટ કરીએ એટલે રિમાઇન્ડર વધશે 6. ફરીથી 213 ને ડિવાઈડ બાય 16 કરીએ તો 13 આન્સર આવે છે. 13.3125. આપણે 13 લખવાનું, 13 into 16 કરીએ તો 208 આવે છે અને 213 માંથી સબટ્રેક્ટ કરી એટલે 5 આવે છે. આવે છે તમારે? આવવો જ જોઈએ મિત્રો. 13 ને 16 થી ડિવાઈડ નહીં કરાય. પતી ગયું. 13 એઝ ઇટ ઇઝ હવે રાખવાનો નીચેથી ઉપર. પહેલા આનું લખી કાઢીએ. સો 3414.35 ડેસિમલ ઇઝ ઇક્વલ ટુ 13 એટલે ડી 5 6 પોઈન્ટ. હવે કરીએ 0.35 મલ્ટીપ્લાય બાય 16 5.6. અહીંયાથી 5 લીધો, અહીંયાથી 0.6 લીધો. 0.6 મલ્ટીપ્લાય બાય 16 9.6. અહીંયાથી 9 લીધો, અહીંયાથી 0.6 લીધો. મલ્ટીપ્લાય બાય 16 ફરીથી યસ 9.6 આવે. 9 અહીંયા મૂક્યો, અગેન 0.6 મલ્ટીપ્લાય બાય 16 9.6. આ જો એક વસ્તુ તમે રિપીટ કરી, પેટર્ન 9.6 નેક્સ્ટ પણ 9.6 જ આવશે. અહીંયાથી 9 લઈશું, 0.6 કરીશું તો 0.6 into 16 9.6 જ આવશે. ફરી વખત આ ઇન્ફાઇનાઇટ સુધી મિત્રો 9999 જ આવે રાખશો, ઇન્ફાઇનાઇટ સુધી. સો હવે પછી કંઈ કરવાનો મતલબ નથી. ઉપરથી નીચે જઈએ તો 0.5999. તમારે જેટલા લખવા એટલા લખવાનો. હું 4 લખી દઉં છું. ઓકે, પછી ડોટ કરવાનું નહીં ભૂલવાનું. ડોટ હેક્સાડેસિમલ. તો કોઈ પણ વેરાયટીના એક્ઝામ્પલ્સ પૂછાય. વેરાયટી કેટલી? 3. કેવી રીતના? એક તો સાદો કોઈ પણ નંબર, એક 0 પોઈન્ટ વાળો નંબર, અને થર્ડ વેરાયટી લાવી કોઈ પણ, મતલબ કે પોઈન્ટ પહેલા પણ ડિજિટ હોય, પોઈન્ટ પછી પણ ડિજિટ હોય, જેવું આપણે લાસ્ટ વિડીયોની અંદર પણ વાત થઈ હતી. બસ આના સિવાય કોઈ જ મિત્રો વેરાયટી નથી. ડેસિમલ ટુ બાઇનરી, ડેસિમલ ટુ ઓક્ટલ અને ડેસિમલ ટુ હેક્સાડેસિમલ ની અંદર. હવે આ જે 3 મેથડ છે એ 3 મેથડના મિત્રો એક્ઝામ્પલ્સ સેમ જેવા હતા. હવે જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરવાનું છે એની અંદર આપણે દરેકને ડેસિમલમાં કન્વર્ટ કરવાના છે. આ આપણે જોયું ડેસિમલમાંથી ઓક્ટલ, ડેસિમલમાંથી હેક્સાડેસિમલ, ડેસિમલમાંથી બાઇનરી. હવે આપણે મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર જે જોવાનું છે એ બાઇનરી ટુ ડેસિમલ, ઓક્ટલ ટુ ડેસિમલ અને હેક્સાડેસિમલ ટુ ડેસિમલ. એમાં પણ મિત્રો એક મેથડ આવડશે એટલે બીજી બંને મેથડ્સ આવડવાની જ છે. સો આ વિડીયોની અંદર મિત્રો આટલું જ રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોની અંદર ફરી મિત્રો આપણે મળીશું. ત્યાં સુધી આ વિડીયો, આના સિવાયના બધા જ વિડીયોઝ જે પણ જોવાના બાકી હોય ખાસ જોઈ રાખજો, નોટ્સ બનાવી રાખજો મિત્રો, અને કોન્સેપ્ટ ક્લિયર રાખજો. ક્યાંય કંઈ પણ નાનામાં નાનો ડાઉટ આવે તો પૂછી જ લેજો. નિર્માણ એકેડેમી એપ્લિકેશન છે, પ્લે સ્ટોર ઉપર અવેલેબલ છે, તમને ખબર જ છે. તો ખાસ મિત્રો એને ડાઉનલોડ કરી લેજો ના કરી હોય તો, અને બીજા લોકો જોડે પણ શેર કરજો એટલે એ લોકો પણ ડાઉનલોડ કરી શકે અને એનો યુઝ કરી શકે. ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે, ઘણા બધા ફીચર્સ અવેલેબલ છે, ઘણા બધા કોર્સીસ અવેલેબલ છે. તમે તો યુઝ કરજો જ, તમારા ફ્રેન્ડ્સને પણ યુઝ કરાવડાવજો. મિત્રો ફેસબુક પેજ છે, ઇન્સ્ટાગ્રામ પેજ છે, નિર્માણ એકેડેમીના નામથી જ છે, અને ખાસ લાઈક અને ફોલો કરી લેજો. નિર્માણ એકેડેમી નામની યુટ્યુબ ચેનલ છે, એની અંદર ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે. એ વિડીયોઝને લાઈક કરવાનું, એને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. એની ઉપર કોમેન્ટ કરજો, તમારા રિવ્યુઝ, તમારા સજેશન્સ કોઈ હોય તો એ પણ કોમેન્ટ કરજો જ. સો કીપ લર્નિંગ, કીપ શેરિંગ એન્ડ થેન્ક યુ.